ચાલો બધા હાલીને ખોડિયારમાં અમે જઈએ છીએ ખોડિયારમાં. તો કેમ છો? ઘણા જાજા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો છે નાનો અમથો. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અમે માનતા હતી એટલે આપણે હાલીને ખોડિયારમાંના મંદિરે જઈએ છીએ. જે મંદિર અમારે વાડી આગે જ છે. 1 કલાક એક થાય તો આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાં. દર્શન કરવા તમે પણ બધા દર્શન કરી લેજો. ચલો મળશું પાછા નવા બ્લોગની સાથે.